બટેટાને પલાળ્યા વગર, બાફ્યા વગર કે ઉકાળ્યા વગર ફક્ત 5 મિનિટમાં બજાર જેવી ક્રિસ્પી વેફર બનાવવાની રેસિપી આજે હું તમારી સાથે શેર કરીશ, જેને તમે ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકો છો. તો આ વેફર બનાવવા માટે આપણે અહીં 1 કિલો જેટલા લાલ બટેટા લઈ લીધા છે, કારણ કે લાલ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, જેના કારણે વેફર છે ક્રિસ્પી અને ક્રન્ચી લાંબા સમય સુધી રહે છે. તમને હવે પ્રશ્ન એમ થતો હશે કે શું આપણે રેગ્યુલર બટેટામાંથી વેફર બનાવી શકીએ છીએ? તો જી નહીં. તમે એનામાંથી જ્યારે વેફર બનાવો છો તે તળતી વખતે તો ક્રિસ્પી લાગે છે, પણ જ્યારે તમે એને સ્ટોર કરો છો ત્યારે એ સોફ્ટ થઈ જાય છે. ઘણા લોકો તમને એમ કહેશે કે આ રેગ્યુલર બટેટામાંથી પણ તમે વેફર બનાવી શકો છો, પણ જ્યારે તમે એને બનાવો છો ત્યારે બનાવતી વખતે ક્રિસ્પી હોય છે, પણ જ્યારે તમે એને સ્ટોર કરીને રાખો છો તે નરમ પડી જાય છે. હવે બીજો પ્રશ્ન એ કે જે નવા બટેટા આવે છે, શિયાળો પૂરો થતાં જ્યારે ઉનાળાની સિઝન શરૂ થાય અને આપણે સુકવણી માટેની વેફર બનાવીએ છીએ, તો એ બટેટામાંથી તમે આ વેફર બનાવી શકશો, કારણ કે એ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે, કારણ કે નવા હોય છે, તાજા હોય છે. તો એનામાંથી તમે જો વેફર બનાવશો તો એ આવી ક્રિસ્પી અને ક્રન્ચી લાંબા સમય સુધી રહેશે. પણ અત્યારે જ્યારે ચોમાસાનું વાતાવરણ છે ત્યારે તમારે આ લાલ બટેટામાંથી જ વેફર બનાવવાની રહેશે. તો અહીં આપણે બટેટાને છોલી લીધો છે અને તમે જોઈ શકો છો કેટલો સફેદ છે, જાણે કે શિયાળાના નવા અને તાજા બટેટા. હવે આ બધા બટેટાને આપણે છોલી લીધા છે અને ઠંડા પાણીમાં આપણે મૂકી દઈશું, જેથી કાળા ન પડે, અને ઠંડા પાણીમાં મૂકવાથી એનામાં રહેલું સ્ટાર્ચનું પ્રમાણ પણ ઘટી જાય છે. હવે અહીં એક વાટકીની અંદર આપણે 6 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ લીધું છે, જેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું નાખી દઈશું. અહીં જો વ્રત કે ઉપવાસ માટે તમે વેફર બનાવવાના હો અને એમાં રેગ્યુલર મીઠું ન વાપરતા હો તો એની જગ્યાએ તમારે સિંધવ મીઠુંનો ઉપયોગ કરવાનો છે. હવે સારી રીતે આપણે આ મીઠાને ઓગળાવી લઈશું. આ તો વાત થઈ મીઠાવાળી વેફરની. જો વ્રતમાં પણ તમને મસાલાવાળી તીખી વેફર ખાવી હોય તો એનો મસાલો પણ તમારી સાથે શેર કરીશ, જેના માટે વાટકીમાં 1 ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર લીધું છે, 1/2 ટીસ્પૂન જેટલો તાજા કૂટેલા મરીનો પાવડર લીધો છે, સાથે આપણે સંચળ પાવડર એડ કરીશું. તો 1 ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખ્યું છે. જો વ્રત કે ઉપવાસમાં વેફર ન ખાવી હોય તો આની અંદર તમે ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની અને તળાઈ ગયા બાદ આ મસાલાના ઉપર સ્પ્રિંકલ કરી લેવાનો. તો તળાઈ ગયા બાદ સીધું જ તમારે મસાલો નાખવાનો છે, નહીં તો મસાલો ચોંટતો નથી. હવે બાજુમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો અહીં બટેટાને રેસ્ટ આપવાની જરૂર નથી કે એને 30 કે 45 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાની. બસ મસાલો બનાવ્યો એટલી જ વાર આપણે પાણીમાં રાખશું, જેથી કાળા ન પડી જાય. પછી આપણે આ બટેટાને કાઢીશું અને કિચન નેપકિન કે કોટનના રૂમાલથી આપણે એને સારી રીતે લોહી લેવાનું છે, જેથી વધારાનું પાણીનું દૂર થઈ જાય. હવે અહીં પ્લેટમાં ખમણી લઈ લીધી છે. તો આવી ખમણી બધીના ઘરમાં હોય છે, જેનામાંથી આપણે વેફર બનાવી શકીએ છીએ, અથવા તો ઝીણી ઝીણી પાતળી સ્લાઇસ કરી શકીએ છીએ. તો આવી પાતળી સ્લાઇસ થાય એવું જ સ્લાઇસરનો ઉપયોગ કરવાનો છે. જો જાડી ખમણી હશે તો એના કારણે શું થશે કે વેફર તળાયા બાદ એ સોફ્ટ થઈ જાય છે. જાડી વેફર હશે તો તળાતા પણ એને વાર લાગશે અને કિનારીએથી પણ એ સોફ્ટ બની રહે છે. તો આવી રીતે પાતળી ખમણી હોય એવો જ ઉપયોગ કરવાનો. તો પાછળ મારી આંગળીઓ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો. તો આટલી પાતળી આપણે વેફર પાડવાની છે. તો હવે આવી રીતે આપણે પ્લેટમાં એક બટેટાની વેફર પાડી લીધી છે. તેલ પણ આપણું એકદમ ગરમ થઈ ગયું છે. તો અહીં છે તળતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત. અત્યારે ગેસની ફ્લેમ હાઈ જ છે. હાઈ રાખવાનું કારણ એ છે કે બટેટાને આપણે ખમણ્યા ત્યારે બટેટામાંથી રસ નીકળે છે. જો તમે આવી રીતે વેફર નાખતા જશો તો ધીરે ધીરે તેલનું તાપમાન છે ઘટી જાય છે. જો હાઈ ફ્લેમ ઉપર હશે તો તેલનું તાપમાન છે જળવાઈ રહે છે. જો તેલનું તાપમાન ઘટી જશે તો વેફર છે એ તળાયા બાદ ઓઇલી તૈયાર થાય છે, એટલે કે અંદર તેલ ભરાય છે. અને આવી રીતે એક એક કરીને આપણે છૂટી વેફર પડે એ રીતે નાખવાનો છે, નહીંતર એકબીજામાં વેફર ચોંટી જાય છે. અત્યારે તેલનું તાપમાન હાઈ જ રાખવાનું છે. હાઈ તાપમાનથી બટેટામાં રહેલો રસ એ ફટાફટ ઉડી જાય છે, બળી જાય છે, જેના કારણે આપણી વેફર છે ફટાફટ ક્રિસ્પી તૈયાર થઈને આવે છે. બધી વેફર નખાઈ ગયા બાદ થોડાક બબલ્સ ઓછા થાય પછી આપણે એને આવી રીતે પલટી લેશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે બબલ્સ કેટલા બધા છે. થોડી વાર પછી તમે જોશો કે તળાતી વખતે આ બબલ્સનું પ્રમાણ ઘટી જાય છે. તો અહીં એ મીઠાવાળું પાણી ક્યારે નાખવું એ પણ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. જો અત્યારે તમે જોઈ શકો છો હવે બબલ્સ ઘણા ઓછા થઈ ગયા છે. તો આ સમયે
સૌથી પહેલાં આપણે 1 ટીસ્પૂન જેટલું પાણી નાખીશું. પાણી નાખશો ને એટલે ફટાફટ આવી રીતે છાંટા ઉડવા માંડશે, તો એ સમયે દાજી ન જવાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો મીઠાનું પાણી ક્યારે નાખવું એ પણ ઇમ્પોર્ટન્ટ છે. જો વેફર એકદમ કાચી હશે ને વધારે પરપોટા હશે ત્યારે તમે નાખી દેશો તો વેફર તળાતા પણ વાર લાગશે અને ક્રિસ્પી પણ નહીં બને અને એ સોફ્ટ બની રહેશે જ્યારે તમે એને સ્ટોર કરો છો. હવે તમે જોઈ શકો છો આ નિશાની છે કે બટેટા સારી રીતે તળાઈ ગયા છે. કોઈ પણ બબલ્સ નથી, એટલે અંદરનું જે પાણીનું જેટલું પણ મોઇશ્ચર હતું એ બધું તળાઈ ગયું છે. હવે જ્યારે તમે આ વેફરને સ્ટોર કરીને રાખશો ને તો મહિના દિવસ પછી પણ ખાશો ને તો પણ એટલી જ ક્રિસ્પી અને ક્રન્ચી બની રહેશે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીં તમારે કોઈ પણ જાતના ટિશ્યુ પેપર રાખવાની પણ જરૂર નથી, કિચન પેપર રાખવાની જરૂર, કારણ કે આ વેફરમાં કોઈ પણ પ્રકારનું તેલ ભરાતું નથી. અવાજ સાંભળીને જ તમને ખબર પડી ગઈ છે કે આ વેફર કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી તૈયાર થઈ છે. જોઈ શકો છો ક્યાંય પણ તેલ ભરાયેલું નથી, એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આપણી આ વેફર તૈયાર થઈ છે. હવે એક ગાળો ઉતારી લીધા પછી બીજો ગાળો તમે ઉતારો ત્યારે પણ ધ્યાન રાખવાની બાબત એ છે કે પહેલાં તેલને આપણે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. એટલે કે જ્યારે આપણે વેફરનો પહેલો બેચ તળ્યો ત્યારે તેલનું તાપમાન થોડું ઘટી જાય છે, તો ફરી પાછું આપણે તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. અને જે બીજો બટેટો લ્યો એને પણ સારી રીતે આપણે નેપકિનથી લોહી લેવાનું છે, જેથી એનામાંનું પાણીનો જે વધારાનો ભાગ છે દૂર થઈ જાય. હવે તમે આવી રીતે સીધી ખમણીથી ખમણી પણ શકો છો, પણ આનામાં ખમણવાથી શું થાય છે કે એક ઉપર એક જો બટેટાની સ્લાઇસ પડે છે તો વેફર છે એકબીજામાં ચોંટી જાય છે. તો મને તો વધારે કન્વિનિયન્ટ એ જ લાગે છે કે પહેલાં એક બટેટાની આવી રીતે પતરીઓ એટલે કે કાતરીઓ પાડી લેવાની, ત્યારબાદ એક એક કરીને નાખવાની, જેના કારણે વેફર એકબીજા ઉપર સ્ટીક થતી નથી. તો તમે જોઈ શકો છો અત્યારે પણ આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખી છે. હાઈ જ ફ્લેમ ઉપર આપણે આને તળીશું. તો જ્યારે બબલ્સ ઓછા થઈ જાય ત્યારે જ તમારે એની અંદર મીઠાવાળું પાણી ઉમેરવાનું છે. જો તમે પહેલાં ઉમેરી દેશો તો એક તો વેફરને તળાતા પણ વાર લાગશે અને એ અંદરથી સોફ્ટ બની રહેશે. તો આ આવી ઝીણી ટિપ્સ જો તમે ફોલો કરો છો તો તમારી વેફર પણ બજાર જેવી ક્રિસ્પી અને ક્રન્ચી તૈયાર થાય છે. સાથે તમે એને સ્ટોર કરશો ને તો એ અંદરથી સોફ્ટ નથી પડતી. હવે જ્યારે તમે વેફરને આવી રીતે તળી લો ત્યારે જો મસાલાવાળી વેફર કરવી હોય તો સીધો મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો, કારણ કે સીધી તળાયેલી વેફરમાં જ મસાલો ચોંટે છે. ઠંડી પડી ગયા પછી એટલો મસાલો સ્ટીક થતો નથી. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ઇન્ફોર્મેટિવ લાગી હોય અથવા ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનો નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.